નાનાને નાના નમસ્કાર, મોટાને મોટા નમસ્કાર. આજના મારા નવા બ્લોગમાં હું તમારું સ્વાગત કરું છું. ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. અત્યારે હું ને મારા પપ્પા વાળ કપાવવા જઈએ છીએ. જશું પપ્પા? હા, જવાનું છે. વાળ કપાવવાનું પડે. હા, કપાવવા પડે. હાલો જલ્દી જઈ વાળ કપાવવા. વાળ કપાઈ ગયા છે અને હવે જવાનું છે સીધું ઘરે. તો ચાલો જલ્દી જાવી. અત્યારે વાળ કપાવી આવીને અને અત્યારે તૈયાર થઈ ગયો છું અને અત્યારે જવાનું છે મારા ફટાકડા લેવા. તો ચાલો જલ્દીથી જાવી. અત્યારે આમ ફટાકડા લેવા આવી ગયા છીએ. અહીંયા તો બહુ મોટા મોટા ફટાકડા છે કા મમ્મી? ઓ ભાઈ, ની સુરખંડી તો તાર માર જેવડી છે આખી સુરખંડી. આવતી છે 7-8 આવતી છે ને. ઓહો, હાલો આગળ હાલો. બહુ બધા ફટાકડા થઈ જાય છે. હાલો રોકેટ દેવું છે તો રોકેટ જ દેશે ને મમ્મી. જોવું હોય તો નવી આઈટમ આવી રોકેટ જેવી. બાટલી કાચની બાટલી મૂકીને આપણે લેવા કાચની બાટલી પડી ગયો. હા તો લઈ લેવી. એક લેવી. એક લેવી. આપણને ખબર નથી. રોકેટ જેવું લાગે. ફાઈન પૂછી લે. અત્યારે અમે દિવાળીના કલર લેવા આવી ગયા છીએ. મમ્મી કયા કયા લીધા છે? લીલો, પીળો લેવો છે. દીદી પૂછ. બધા કલર લેવાઈ ગયા છે. હજા શું અત્યારે અમે બદામ શેક પીવા માટે ઉભા રહી ગયા છીએ. ના અત્યારે ફટાકડા લઈને આવી ગયા છીએ અને અત્યારે જો શું થાય છે દી? થેલા પેકિંગ. ગામડે ભાગિંગ જાશો ગામડે સીધા. જવું છે ને? હા, તમે કહેતા હતા ને કાલે ગામડું સાંભળ્યું છે. હાલો ભેરું ગામડે. જવું છે ને મમ્મી? હાલો ભેરું ગામડે, હાલો ભેરું ગામડે. ગીત બની ગયું. દિવાળીના ફટાકડા જો આટલા બધા લીધા છે અને દિવાળીમાં એટલા ફોડવાના છે. હાલ છે ને? મને હાલ છે ભાઈ. દિવાળીના ફટાકડામાં તો દાડમ, પોપ, સુરખંડી, ચકરડી અને મોટા ફટાકા, સુતલી બોમ્બ, આટલી વસ્તુ લીધી છે. હવે ગામડે જઈશું સીધા. અત્યારે રિક્ષા આવવાનો ટાઈમ થઈ ગયો છે અને તો ક્યારે જવાનું છે મમ્મી? બસ હાલો નીચે ઉતરવું છે. નીચે રિક્ષા આવે છે. આવે છે ને? હા, રિક્ષા આવે છે તો આપણે કતારગામ જવાનું. ઠેઠ કતારગામ? તો બસ ના છે. બસ નહીં ઉતરવાય. ગત્તાલાવાડી. ઓહ, ચાલો ચાલો ઘર બધું બંધ કરી દો. અત્યારે અમારી રિક્ષા આવી ગઈ છે અને અમારી રિક્ષા. હાલો મમ્મી, હાલો. એ હાલો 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 ઠેલા ભરો.
રિક્ષા આવી ગઈ છે આપણી. હાલો અત્યારે રિક્ષામાં બેસી ગયા છીએ અને કાલે સવારે શું ક્યાં ગામડે. તો ચાલો જલ્દીથી બસ પર પહોંચી જવી. અત્યારે બસની અંદર બેસી ગયા છીએ અને કાલે સવારે શું ગામડે. તો બસ આજનો બ્લોગ હું આજ ખતમ કરું છું. વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો થેન્ક યુ ફોર વોચિંગ. બાય.